Joule Ushmana Vyavharik Upyog. Practical applications of Joule heating. Vahakma Vidyut Prava Veta Udbhavti Ushma E Anivarya Ghatna Che. Mota Bhagna Kisama Te Anichaniya Che. Karanke Vidyut Bharoe Prapta Karel Vidyut Urja Ushma Urja Svarupe Vedfai Jai Che. Ane Omik Vyay Etleke ઓમિક ડિસિપેશન અથવા તો ઓમિક લોસ કહે છે. ઉદાહરણ તરીકે આપણા ઘરમાં ઉપરની ટાંકીમાં પાણી ચડાવવા માટે મોટર ચાલુ કરીએ ત્યારે વપરાતા વિદ્યુત પાવરમાંથી અમુક ભાગ, વ્યવહારમાં તો ઘણો મોટો અંશ, ઉષ્મા ઉર્જા સ્વરૂપે વેડફાઈ જાય છે. વળી કોઈ સર્કિટમાં રહેલ ઘટકમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતા તે ઘટકનું તાપમાન વધવાને પરિણામે તેના ગુણધર્મોમાં પણ ફેરફાર નોંધાય છે. મોટા અંતરે વિદ્યુતનું ટ્રાન્સમિશન ખૂબ ઊંચા વોલ્ટેજે કરવાનું કારણ પણ આ ઓહમિક વ્યય ઘટાડવાનું જ છે. જેમ દરેક સિક્કાને બે બાજુ હોય છે તેમ અહીં પણ જૂલ ઉષ્માની વ્યવહારમાં ઉપયોગીતા છે. ઇલેક્ટ્રિક ઇસ્ત્રી, ઇલેક્ટ્રિક ટોસ્ટર, ઇલેક્ટ્રિક અવન, ઇલેક્ટ્રિક કિટલી, રૂમ હીટર વગેરેનો વિચાર કરતા જૂલ ઉષ્માની ઉપયોગીતા આપમેળે સમજાઈ જશે. વળી ઇલેક્ટ્રિક બલ્બમાં પ્રકાશ મેળવવામાં પણ જૂલ ઉષ્માનો જ ઉપયોગ થાય છે. બલ્બના ફિલામેન્ટમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા જે ઉષ્મા ઉત્પન્ન થાય તેના પરિણામે ફિલામેન્ટના તાપમાનમાં ખૂબ વધારો થતા તે પ્રકાશનું ઉત્સર્જન કરે છે. આ માટે જે ધાતુનું ગલનબિંદુ ખૂબ ઊંચું હોય, જેમ કે ટંગસ્ટન કે જેનું ગલનબિંદુ 3380 ડિગ્રી સેન્ટીગ્રેડ છે, તેવી ધાતુનો ફિલામેન્ટ બનાવવો જોઈએ. વળી ફિલામેન્ટને તેના પરિસરથી શક્ય તેટલો ઉષ્મીય રીતે અલગ પણ કરવો જોઈએ. એ નોંધો કે ફિલામેન્ટ વડે વપરાતા મોટા ભાગના વિદ્યુત પાવરનું ઉષ્મામાં રૂપાંતર થાય છે અને બહુ નાના અંશનું જ પ્રકાશમાં રૂપાંતર થાય છે. સામાન્ય રીતે આવા બલ્બ 1 વોટ વિદ્યુત પાવર દીઠ આશરે 1 કેન્ડેલા જેટલી પ્રકાશ ઉર્જા આપતા હોય છે. જૂલ ઉષ્માની એક સર્વ સામાન્ય ઉપયોગીતા એ સર્કિટમાં અને ઘરમાં વપરાતા ફ્યુઝ છે. કોઈ પણ વિદ્યુતીય રચનાની સાથે શ્રેણીમાં ફ્યુઝ એટલે કે યોગ્ય ગલનબિંદુ ધરાવતી ધાતુ જેવી કે એલ્યુમિનિયમ, લોખંડ, સીસુ વગેરેના તારનો ટુકડો જોડવામાં આવે છે. જો તે રચનામાંથી અમુક પૂર્વનિશ્ચિત વિદ્યુત પ્રવાહ કરતા વધુ મોટા મૂલ્યનો પ્રવાહ પસાર થાય તો આ તાર પીગળી જતા સર્કિટમાં ભંગાણ પડે છે અને તે રચના સુરક્ષિત રહે છે.